મ્યુકોરમાઇકોસિસના કેસ સત્તાવાર રીતે છેલ્લા સપ્તાહમાં નોંધાયા છે, જેના પગલે તાબડતોબ યુદ્ધના ધોરણે જામનગરમાં આજથી ડેન્ટલ કોલેજ ખાતે મ્યુકોરમાઇકોસિસ રોગની સારવાર માટે એક ઇમરજન્સી સેન્ટરમાં ઓપીડી શરૂ કરવામાં આવી છે. કોરોનાના કેસમાં મોટાભાગના જે છે જે સાઇનસ છે, નાકની બાજુમાં જે સાઇનસ હોય સૌથી વધારે એમાં થાય છે, જેમાં જેને રાઇનો સેરિબ્રલ મ્યુકરમાઇકોસિસ કહેવાય. એટલે શરૂઆતમાં આંખની નીચે દુખાવો થવો અથવા માથામાં દુખાવો થવો અથવા કોઈ પણ એક બાજુની આંખમાં સોજો આવવો, એ એના પ્રાથમિક લક્ષણો છે. જે દર્દીઓને ડાયાબિટીસ ખાસ કરીને કંટ્રોલમાં ના હોય, એવા અનકન્ટ્રોલ ડાયાબિટીસવાળા દર્દી હોય ને કોરોનાની સારવાર લીધી હોય અથવા લાંબા સમય સુધી સ્ટેરોઇડ ઉપર હોય, એવા દર્દીઓને જો આંખની બાજુમાં અથવા આંખમાં સોજો આવે કે વધારે પડતો દુખાવો થાય તો તાત્કાલિક હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ. અમે લોકોએ મ્યુકોરમાઇકોસિસ જે ફૂગનો ઇન્ફેક્શન છે જે કોરોનાની સાજા થયેલા દર્દીઓમાં બહુ વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે હમણાં તકે, તેના સમયસર નિદાન અને યોગ્ય સારવાર માટેનું એક સ્ક્રીનિંગ કેમ્પ, સ્ક્રીનિંગ સેન્ટર કમ રેફરલ સેન્ટર અમે ચાલુ કર્યું છે. અને આ ફૂગનો ઇન્ફેક્શન જે છે એ સમયસર નિદાન થઈ જાય અને સારવાર મળી જાય તો એ ઘણા બધા દર્દીઓની જીવ બચાવી શકે છે. મોરબી જિલ્લા